Again, welcome back for our second part. Now, in the first part, we have seen the introduction and definition of merchant bank. I hope that part is clear to each and everyone. Now, in second session, that is functions and services of merchant banks. Investment banks are intermediary to match sellers of security with the buyers of security, and intermediaries to provide investment to companies and institutional investors in the business. Now, today we are going to discuss about our institutional investors. Now, institutional investors are divided into two parts. The first one, that is FII, and second one, that is FDI. Foreign institutional investors, and that stands for FII, and second one, that is FDI, that is foreign direct investment. Jare NRI means foreigners, Indian economy ma invisible way ma investment kare che, so that investment will be known as FII, that is foreign institutional investors. Suppose for example, કોઈ પણ સ્વીડનના સિટીઝન છે તો સ્વીડનના સિટીઝને રિલાયન્સ ઓર્ગેનાઇઝેશનના શેર્સ પરચેસ કર્યા, સો નાઉ દેટ પર્સન વિલ બી ટ્રીટેડ એઝ FII ઇન આર કન્ટ્રી. એન્ડ સેકન્ડ વન, દેટ ઇઝ FDI, ફોરેન ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. જ્યારે કોઈ પણ કંપની કે કોઈ પણ ફોરેન પર્સન ઓર દેટ ઇઝ NRI ઇન્ડિયામાં ફિઝિકલ ફોર્મમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, સો દેટ ઇન્વેસ્ટમેન્ટ વિલ બી નોન એઝ FDI. ફોરેન કંપની છે અને એ ફોરેન કંપનીનો આઉટલે એ લોકો જ્યારે ઇન્ડિયામાં ઓપન કરે છે, સો દેટ ઇઝ ધ ફોર્મ ઓફ ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. આપણે મેકડોનલ્ડ્સ જોઈએ છીએ, આપણે US પિઝા જોઈએ છીએ, અને એને ફિઝિકલ આપણે એનું રેસ્ટોરન્ટ પણ અહીંયા જોઈ શકીએ છીએ. સો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ FDI. નાઉ વી આર ટોકિંગ અબાઉટ ધ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ ઇન ધ બિઝનેસ. કોઈ પણ કંપનીને પોતાના નોર્મલ ઇન્વેસ્ટર કરતાં ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર ઉપર મેક્સિમમ ફોકસ હોય છે. ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ આર ધ કંપનીઝ, ધ બેન્ક્સ, ધ મ્યુચ્યુઅલ ફંડ્સ, દેન આફ્ટર LIC, UTI, ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ. તો જ્યારે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કંપનીમાં ઇન્વેસ્ટ કરે છે, સો દેટ ઇન્વેસ્ટમેન્ટ વિલ બી નોન એઝ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, બિકોઝ ધ અમાઉન્ટ ઓફ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ આર ક્વાઇટ લાર્જ. એક ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર્સ, સપોઝ મારે અત્યારે ઇન્વેસ્ટ કરવું છે તો મારી મેક્સિમમ કેપેસિટી દેટ ઇઝ અપ ટુ 2 to 3 lakhs ઇન એની ઓર્ગેનાઇઝેશન, સો આઈ વિલ બી નોન એઝ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર્સ. બટ એઝ ફાર એઝ ઇન્સ્ટિટ્યુશનલ પર્સન ઇઝ કન્સર્ન, બેંક ઓફ બરોડાને જો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું હશે તો બેંક ઓફ બરોડા 2 to 3 lakhsનું ઇન્વેસ્ટમેન્ટ નહીં કરે. તો બેંક ઓફ બરોડાની અમાઉન્ટ હશે, ઇન્વેસ્ટમેન્ટની અમાઉન્ટ હશે, દેટ ઇઝ 20 to 30 lakhs ઓર મે બી મોર દેન 50 lakhs. સો જ્યારે ફર્સ્ટ ટાઈમ IPO કન્ડક્ટ થાય છે, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ જ્યારે કન્ડક્ટ થાય છે, સો દેટ ઇઝ કોમન ફોર ઈચ એન્ડ એવરી વન. એટલે એમાં જનરલ પબ્લિક પણ પાર્ટ લઈ શકે છે અને એમાં આ ટાઈપની ઇન્સ્ટિટ્યુશન્સ પણ પાર્ટ લઈ શકે છે. હવે ઓર્ગેનાઇઝેશને ફોકસ કરવાનું છે કે બંને ટાઈપના ઇન્વેસ્ટર્સને પ્રોપર મેનરમાં સેટિસ્ફાઈડ કરી શકે. એટલે કોમન ઇન્વેસ્ટર્સ કોમન પબ્લિકની પણ નીડને ઇઝીલી સેટિસ્ફાઈડ થઈ જાય, પ્લસ ઇન્સ્ટિટ્યુશન્સ કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે એની નીડને પણ પ્રોપરલી સેટિસ્ફાઈડ થઈ જાય. સો નાઉ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધ ફંક્શન્સ એન્ડ સર્વિસીસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક્સ ઇન અ ડિટેલ. ફોલોઈંગ આર ધ મેઇન ફંક્શન્સ ઓફ ઇટ. ધ ફર્સ્ટ વન,
provide services as merchant banking, underwriting and book running. Merchant banking એટલે અગેન આપણે ડિસ્કસ જે કરેલું છે કે આઈપીઓને કન્ડક્ટ કરવા માટે હેલ્પ કરે છે, પ્રોપર મેનરમાં એડવાઇસ પ્રોવાઈડ કરશે. સો દેટ ઇઝ અ સર્વિસીસ એઝ દે આર પ્રોવાઈડિંગ સર્વિસીસ એઝ મર્ચન્ટ બેન્કિંગ. સેકન્ડ દેટ ઇઝ અંડર રાઇટિંગ. તમે આઈ થિંક અકાઉન્ટ્સમાં લર્ન કરી ગયા છો અંડર રાઇટિંગ કમિશન્સ. ટેક્સમાં કદાચ આવતું હશે અથવા ગમે ત્યારે તમે અકાઉન્ટ્સમાં આ ટર્મ તમે યુઝ કરેલી છે, દેટ ઇઝ અંડર રાઇટિંગ. અંડર રાઇટિંગ એટલે એક ટાઈપની રિસ્પોન્સિબિલિટી. જ્યારે આઈપીઓ કે જ્યારે ઓર્ગેનાઇઝેશન ઇસ્યુ મેનેજ કરે છે ત્યારે મર્ચન્ટ બેંક છે એ અમુક રિસ્પોન્સિબિલિટીને કેરી કરશે. કે સપોઝ 80% આઈપીઓ તમારો સક્સેસફુલ થાય છે અને 20% આઈપીઓ તમારો ફેલ થાય છે, દેન વી આર ગોઈંગ ટુ ટેક ધ રિસ્પોન્સિબિલિટી ઓફ દેટ 20% રિમેનિંગ 20%. એટલે એ ટાઈમ એ અમાઉન્ટ દેટ વિલ બી ફિક્સ્ડ, દેટ પર્સન્ટેજ વિલ બી ફિક્સ્ડ. સપોઝ તમારો આઈપીઓ ખાલી 40% જ સક્સેસફુલ થાય છે, 60% ફેલ થાય છે, દેન ઇન્વેસ્ટમેન્ટ બેંક વિલ નોટ ટુક ધ રિસ્પોન્સિબિલિટી ઓફ દેટ રિમેનિંગ 60%. બટ ખાલી 10-20%નું જો ડિફરન્સ હશે, જો એનું માર્જિન હશે, તો મર્ચન્ટ બેંક છે એ ડિફરન્સને કેરી કરશે, એનું અંડરરાઇટિંગ લેશે. બટ અધરવાઇઝ ઇફ ઇટ દેટ ઇઝ મોર દેન 20%, દેન દે આર નોટ ગોઈંગ ટુ ટેક ધ રિસ્પોન્સિબિલિટી ઓફ દેટ અનસક્સેસફુલ આઈપીઓ. એન્ડ બુક રનિંગ, બુક રનિંગ પ્રોસેસ, બુક બિલ્ડિંગ પ્રોસેસ પણ એને ટર્મ થાય છે અને બુક રનિંગ પણ એને ટર્મ થાય છે. બુક રનિંગમાં ઓર્ગેનાઇઝેશન છે એ પોતાના કેટલા શેર્સ ઇસ્યુ કરે છે અને એનો ફેસ વેલ્યુ કેટલું છે, દેન આફ્ટર એમાં કેટલું પ્રીમિયમ પ્રોવાઈડ કરે છે ઓર કેટલું ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરે છે. દેન આફ્ટર જેવી રીતે આપણે અકાઉન્ટ્સ પ્રિપેર કરીએ છીએ એવી રીતે જ બુક પ્રિપેર થશે, અને એ બુકમાં દે આર ગોઈંગ ટુ રાઇટ ઓર દે આર ગોઈંગ ટુ મેન્શન ધ નેમ ઓફ ધેર શેર હોલ્ડર્સ. એટલે જેટલા પણ શેર હોલ્ડર્સ છે એમના નેમ મેન્શન થાય છે, અને પ્રોપર મેનરમાં જે ફૂલ્લી પેઇડ શેર હશે, જે પાર્ટલી પેઇડ છે, જે ફોરફિટેડ છે શેર્સ, એ બધાની એન્ટ્રી એ પ્રોપર બુકમાં થશે. સો દેટ પર્સન ઓર દેટ બેંક હુ ઇઝ ગોઈંગ ટુ મેનેજ દેટ બુક રનિંગ, દેટ વિલ બી ટર્મ્ડ એઝ બુક રનર. ધ પર્સન ઇઝ નોન એઝ બુક રનર હુ ઇઝ ગોઈંગ ટુ મેનેજ that book, and in that book they are going to have the entries of their shareholders and amount which is provided by them. Second one, help the private sector corporation in issuing securities. કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરની કંપની છે કે જે માર્કેટમાં ન્યૂ છે અને which is quite unknown to each and everyone, કે જે માર્કેટમાં અનનોન છે, કે જેની એડવર્ટીઝમેન્ટ કરવી ખૂબ જ રિક્વાયર્ડ છે, જનરલ પબ્લિકને અવેરનેસ નથી કે આ ટાઈપની ઓર્ગેનાઇઝેશન માર્કેટમાં છે, તો આ ટાઈપની પ્રાઇવેટ એન્ટિટીને જો એ પોતાની રીતે માર્કેટમાં કેપિટલ ઇસ્યુ કરે, દેન દેટ વિલ બી ડિફિકલ્ટ ફોર ધેમ. કારણ કે કોઈ બેકબોન એને નહીં હોય, કોઈનો સપોર્ટ નહીં હોય, તો વિધાઉટ સપોર્ટ દે આર નોટ એબલ ટુ હેવ ધ સક્સેસફુલ કેપિટલ ઇસ્યુ. તો આ સિચ્યુએશનમાં મર્ચન્ટ બેંક્સ છે એ આ ટાઈપની ન્યૂ કંપનીને હેલ્પ કરશે એમના આઈપીઓને સક્સેસફુલ કરવા માટે. થર્ડ વન, હેલ્પ ધ કંપનીઝ ઇન ફંડ રેઇઝિંગ થ્રુ આઈપીઓ, દેટ ઇઝ ઇનિશિયલ પબ્લિક ઓફર, ક્વોલિફાઇડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ એન્ડ પ્રેફરન્શિયલ અલોટમેન્ટ. ફર્સ્ટ તો આપણે ડિસ્કસ કરેલું છે, દેટ ઇઝ આઈપીઓ ઇનિશિયલ પબ્લિક ઓફર. ઇનિશિયલ દેટ ઇઝ ફર્સ્ટ ટાઈમ. ઓર્ગેનાઇઝેશન જ્યારે ફર્સ્ટ ટાઈમ પબ્લિક પાસેથી ફંડ રેઇઝ કરે છે બાય વે ઓફ ઇક્વિટી, એન્ડ દેટ પબ્લિક ઇઝ અ જનરલ પબ્લિક, દેટ ઇઝ અ કોમન મેન, સો દેટ વિલ બી નોન એઝ આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફર. સેકન્ડ વન, દેટ ઇઝ ક્વોલિફાઇડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ. હવે દેટ ઇઝ ક્વાઇટ ડિફરન્ટ ફ્રોમ આઈપીઓ. ક્વોલિફાઇડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટમાં તમે ઇન્સ્ટિટ્યૂટને ટાર્ગેટ કરો છો, ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂશન્સને ટાર્ગેટ કરો છો કે એ ઇન્સ્ટિટ્યૂટ તમારી ઓર્ગેનાઇઝેશનમાં ઇન્વેસ્ટ કરે.
અહીંયા જનરલ પબ્લિકને ટાર્ગેટ નથી કરવામાં આવતો, અહીંયા ડિરેક્ટલી વી આર ગોઈંગ ટુ ટાર્ગેટ ધ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. એન્ડ થર્ડ વન, દેટ ઇઝ પ્રેફરન્શિયલ અલોટમેન્ટ. હિયર વી આર ગોઈંગ ટુ ગીવ ધ પ્રેફરન્સ ટુ આર એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સ, કે જે ઓલરેડી આપણા શેર હોલ્ડર્સ છે. હવે ઓર્ગેનાઇઝેશન જ્યારે ફર્સ્ટ ટાઈમ પોતાનો જે ફંડ રેઇઝ કરે છે, દેટ ઇઝ વિથ ધ હેલ્પ ઓફ આઈપીઓ. હવે કંપની જ્યારે સેકન્ડ ટાઈમ માર્કેટમાં ફંડ રેઇઝ કરશે ત્યારે એ પ્રેફરન્સ આપશે. તો કોને પ્રેફરન્સ આપશે? કે પોતાના એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સને, કે જે ઓલરેડી તમારા શેર હોલ્ડર્સ છે એ લોકોને પહેલાં પ્રેફરન્સ આપશે કે યુ આર ગેટિંગ ધ ચાન્સ ફોર ધ પરચેઝિંગ આર ન્યૂ ઇશ્યુ ફોર ધ ફર્સ્ટ ટાઈમ. એટલે જનરલ પબ્લિકમાં જો ઇશ્યુ તમે કરો એ પહેલાં તમે તમારા એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સને તમારા શેર્સ ઓફર કરો છો. દેન આફ્ટર ફોર્થ વન ઇઝ પ્રોવાઈડ એડવાઇઝરી કોર્પોરેટ સર્વિસીસ રિલેટેડ ટુ પ્રોજેક્ટ ફિનાન્સ એન્ડ એક્સપોર્ટ ક્રેડિટ ફિનાન્સ. હવે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન નવા પ્રોજેક્ટમાં ઇન્ટ્રોડ્યુસ થાય છે અથવા ઓર્ગેનાઇઝેશન નવો પ્રોજેક્ટ કન્ડક્ટ કરવા માગે છે તો એ ટાઈમમાં ધ ઓર્ગેનાઇઝેશન રિક્વાયર્ડ અ પ્રોપર એડવાઇસ દેટ વેધર દેટ પ્લાન ઇઝ ફિઝિબલ ઓર નોટ. તમારો પ્રોજેક્ટ છે એ ફિઝિબલ છે કે નહીં એ માટે યુ રિક્વાયર્ડ ધ મેક્સિમમ એડવાઇસ ફ્રોમ અ પ્રોફેશનલ પર્સન. સો નાવ મર્ચન્ટ બેંક વિલ પ્લે ધ રોલ ઓફ એડવાઇઝરી એન્ડ દે આર ગિવિંગ ધ એડવાઇસ દેટ અ પર્ટિક્યુલર પ્રોજેક્ટ ઇઝ પ્રોપર ઓર નોટ ઓર યુ આર ગેટિંગ ધ સક્સેસ ઇન યોર ન્યૂ પ્રોજેક્ટ ઓર નોટ. સેકન્ડ વન, દેટ ઇઝ એક્સપોર્ટ ક્રેડિટ ફિનાન્સ. જ્યારે તમારે ઓર્ગેનાઇઝેશને પોતાના ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન્સને વાઇડ કરવા છે, એટલે જ્યારે તમે ડોમેસ્ટિક ઇકોનોમિક તમારી ડોમેસ્ટિક માર્કેટમાં તો તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું જ છે અને એના થ્રુ તમે ફંડ રેઇઝ કરો છો, બટ હવે તમે ફોરેન માર્કેટને તમારે ટાર્ગેટ કરવો છે કે ઇન્ડિયન ઇકોનોમી ઓર ઇન્ડિયન કેપિટલ અને મની માર્કેટમાં તો આપણે મેક્સિમમ ફંડ રેઇઝ કરેલું જ છે અને ઇન્વેસ્ટ કરેલું જ છે. નાવ વી વોન્ટ ટુ ગો ફર્ધર. એટલે જ્યારે તમે ફોરેન માર્કેટનું એનાલિસિસ કરો છો કે વર્લ્ડ વાઇડ તમારે ઇન્વેસ્ટમેન્ટને રેઇઝ પણ કરવું છે અને ઇન્વેસ્ટમેન્ટને તમારે યુઝ પણ કરવું છે, તો એ ટાઈમમાં થ્રુઆઉટ ધ વે મર્ચન્ટ બેંક આપણને હેલ્પ કરશે. દેટ ઇઝ ટુ પ્રોવાઈડ અ પ્રોપર એડવાઇસ, આપણને એડવાઇસ આપશે કે અત્યારે કરન્ટલી વર્લ્ડ વાઇડ વોટ ઇઝ ધ ઇકોનોમિક સિનારિયો એન્ડ વેધર ઇટ ઇઝ સક્સેસફુલ ફોર ધ બિઝનેસ ટુ ગો વર્લ્ડ વાઇડ ઓર ટુ બિકમ લોકલ ઓનલી. એટલે અત્યારે ઓર્ગેનાઇઝેશનને કોઈ જરૂર છે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ થ્રુ તમારી કંપનીને કેરી કરવાનું ઓર યુ વિલ બી હેપી વિથ યોર ડોમેસ્ટિક પ્રોડક્ટ ફોર ધ ફિનાન્શિયલ સર્વિસીસ. તો એ ટાઈપની પ્રોફેશનલ કોર્પોરેટ એડવાઇઝ પ્રોવાઈડ કરે છે આપણને ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફિનાન્શિયલ સર્વિસીસ. ધ ફિફ્થ વન, પ્રોવાઈડ એડવાઇઝ એન્ડ ગાઈડન્સ રિલેટેડ ટુ મર્જર એન્ડ એક્વિઝિશન. જ્યારે કોઈ પણ બંને કંપનીનું મર્જર થાય છે, મર્જર દેટ ઇઝ અ મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ, કંપની એ છે અને કંપની બી છે એ સેમ લાઇનના બિઝનેસમાં એન્ગેજ છે અને હવે લોકો એવું ડિસાઇડ કરે છે કે દેટ ઇઝ દે આર ગોઈંગ ટુ વર્ક ટુગેધર, એટલે કંપનીનું મર્જર થશે. તો કોઈ પણ કંપની તમને ઓફર આપે છે દેટ ઓફર ફોર ધ મર્જર, તો એ ઓફર પ્રોપર છે કે નહીં એની માટે પણ તમને ઇન્વેસ્ટમેન્ટ બેંક છે પ્રોપર એડવાઇસ આપશે. અને દેટ ઇઝ સેકન્ડ વન, દેટ ઇઝ એક્વિઝિશન. તમારે કોઈ પણ બીજી કંપનીને એક્વાયર કરવી છે, તમારે એને પરચેસ કરવી છે ઓર ટેક ઓવર કરવી છે, તો તમે જે ટાર્ગેટ કંપનીને એક્વાયર કરવાની વાત કરો છો, સો દેટ કંપની ઇઝ પ્રોપર ફોર યોર ઓર્ગેનાઇઝેશન ઓર નોટ. તમે જે અમાઉન્ટમાં કંપનીને પરચેસ કરવાનું વિચારો છો
તો એ અમાઉન્ટ પ્રોપર છે કે નહીં, અને ટાઈમ પીરિયડ કે ઇકોનોમી અત્યારે સપોઝ રિસેશનમાં છે અથવા ઇકોનોમીમાં ઇન્ફ્લેશન છે, તો ઇઝ ઇટ ધ રાઇટ ટાઈમ ફોર ધ એક્વિઝિશન ઓર ફોર ધ ટેક ઓવર ઓર ફોર ધ મર્જર. એટલે ઇકોનોમિક કન્ડિશનના બેઝિસ ઉપર તમે જે સ્ટેપ લ્યો છો એ સ્ટેપ પ્રોપર છે કે નહીં એ તમને પ્રોપર મેનરમાં એડવાઇસ પ્રોવાઈડ કરશે. ધ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક હેવ બિઝનેસ લાઇક સિક્યુરિટી બિઝનેસ, અસેટ મેનેજમેન્ટ બિઝનેસ, સ્ટોક બ્રોકિંગ, રિસ્ક એડવાઇઝરી એન્ડ મેનેજમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ. એટલે અધર ધેન આઈપીઓ જે મર્ચન્ટ બેંક છે એ સિક્યુરિટી પણ તમને પ્રોવાઈડ કરે છે. દેન આફ્ટર અસેટ્સ મેનેજમેન્ટ બિઝનેસ, તમારી જે અસેટ્સ છે એનું પ્રોપર મેનરમાં સેગ્રિગેશન થાય છે બિટવીન ફિક્સ અસેટ્સ એન્ડ બિટવીન કરન્ટ અસેટ્સ, અને એ અસેટનું સેગ્રિગેશન તમારા બિઝનેસના નેચર પ્રમાણે પ્રોપર છે કે નહીં એનું એનાલિસિસ પણ મર્ચન્ટ બેંક કરશે ઓન ધ બિહાફ ઓફ યુ. દેન આફ્ટર સ્ટોક બ્રોકિંગ, તમારા જે શેર્સ છે એને શેર માર્કેટમાં પ્રોપર મેનરમાં પરચેસ થાય, સેલ થાય, તમારા શેર્સના પ્રાઇઝિસ હાઇક થાય કે નહીં એ બધું મેનેજ કરવાનું વર્ક છે, દેટ ઇઝ ઇન ધ હેન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક. રિસ્ક એડવાઇઝરી, રિસ્ક પરસેપ્શન, રિસ્ક ક્રાઇટેરિયા, હાઉ ટુ અવોઇડ રિસ્ક, હાઉ ટુ મિનિમાઇઝ રિસ્ક, દેટ વિલ બી ધેર વિથ ધ હેલ્પ ઓફ મર્ચન્ટ બેન્ક. એન્ડ મેનેજમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ, તમે તમારા ફંડને જ્યાં ઇન્વેસ્ટ કરો છો તો એ ઇન્વેસ્ટમેન્ટને પ્રોપર મેનરમાં મેનેજ કરે છે, તમારા ઇન્વેસ્ટમેન્ટને પ્રોપર મેનરમાં ડાયવર્સિફાઈડ કરે છે. ઇન્વેસ્ટમેન્ટ બેન્ક હેલ્પ્સ ધ ગવર્મેન્ટ ઇન ડિસઇન્વેસ્ટમેન્ટ ઓફ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ. સપોઝ કોઈ પણ ગવર્મેન્ટ કંપની છે, નાવ દે વોન્ટ ટુ બીકમ પ્રાઇવેટ, એટલે પબ્લિકમાંથી જ્યારે પ્રાઇવેટમાં કન્વર્ટ થાય છે અથવા પ્રાઇવેટમાંથી જ્યારે પબ્લિકમાં કન્વર્ટ થાય છે, તો એ કન્વર્ઝન વખતે ઇન્વેસ્ટમેન્ટ બેન્ક વિલ ગીવ અ પ્રોપર એડવાઇસ ટુ ધ ગવર્મેન્ટ, દેટ ઇઝ ટુ હેવ ડિસઇન્વેસ્ટમેન્ટ ઓર દેટ ઇઝ ધ કન્વર્ઝન ઓફ પબ્લિક ઇન ટુ પ્રાઇવેટ વન. ધ ગ્લોબલ ટાઈપ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક્સ પ્રોવાઈડ ફૂલ સર્વિસીસ ટુ ધ ક્લાયન્ટ્સ. ટોટલી ગ્લોબલ એટલે વર્લ્ડવાઇડ તમારી સર્વિસીસ પ્રોપર મેનરમાં રન થાય કે નથી થતી એની એડવાઇસ તમને પ્રોવાઈડ કરે છે. રિસન્ટ ડેવલપમેન્ટ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક્સ પ્રોવાઈડ ફૂલ સર્વિસીસ સચ એઝ મર્ચન્ટ બેન્કિંગ, અંડરરાઇટિંગ, અસેટ્સ મેનેજમેન્ટ બિઝનેસ, સિક્યુરિટી બિઝનેસ, બુક રનિંગ, ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી એક્સેટ્રા. ઓન ધ બેઝિસ ઓફ ધીઝ સર્વિસીસ વી કેન ઇઝીલી સે દેટ ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ મે ગ્રેજ્યુઅલી રિપ્લેસ મર્ચન્ટ બેન્કિંગ ઇન ઇન્ડિયા. ઓકે, નાવ દેર ઇઝ અ મેજર ડિફરન્સ બિટવીન ઇન્વેસ્ટમેન્ટ બેન્ક એન્ડ મર્ચન્ટ બેન્ક. અત્યારે તો આપણે બંનેને ઇક્વલ ટર્મ કરીએ છીએ, પણ એ બંને વચ્ચે એક ડિફરન્સ છે. સો એ ડિફરન્સ હવે આપણે આપણા નેક્સ્ટ સેશનમાં કન્ટિન્યુ કરશું. આઈ હોપ ધીસ પોઈન્ટ ઇઝ ક્લિયર ટુ ઈચ એન્ડ એવરી વન, દેટ ઇઝ ધ ફંક્શન્સ એન્ડ સર્વિસીસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક. અગેન આઈ એમ ગોઈંગ ટુ રિપીટ દેટ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક ઓર મર્ચન્ટ બેન્ક, દે આર ગોઈંગ ટુ પ્રોવાઈડ the services, professional advisory services to their clients on the basis of their investment, on the basis of their risk, on the basis of their public offering. So, on the basis of that advice, a company is able to run their business or they are able to manage their investment in a proper manner with the minimum risk and with the maximum return. I hope these points are clear in your mind. So today we are going to end our session. So in today's session, we learn the introduction of investment bank, merchant bank, that is the definition of it, and the last point, that is functions and services of investment bank. Hope this is clear to each and everyone. Thank you so much. And please, again I am going to repeat myself, that make a quick note of
ઈચ એન્ડ એવરી પોઈન્ટ્સ ચેપ્ટર વાઇઝ, એન્ડ ઇફ યુ આર એબલ ટુ મેક અ ક્વિક નોટ, દેન યુ આર એબલ ટુ સોલ્વ યોર ક્વેરી ઇન અ પ્રોપર મેનર. નોટ્સ જો ઇઝીલી બનાવેલી હશે તો તમને નિયર ફ્યુચરમાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થશે નહીં.